સમાચારમાં આગળ વાત કરું તો બનાસકાંઠાના મુક્તેશ્વર ખાતે ચામુંડા માતાના મંદિર નજીક રીંછના આટાફેરા જોવા મળ્યા હતા. માતાજીના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં રીંછના આટાફેરા કેદ થયા હતા. મંદિરના પરિસરમાં ખુલ્લેઆમ રીંછ આટાફેરા કરતા લોકોમાં હાલ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મુક્તેશ્વર ડેમ નજીક અન્ય પ્રાણીઓની રહેણાંક વિસ્તારમાં પડે છે ત્યારે હાલ તો લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા પરેશ જોડાઈ ચૂક્યા છે. પરેશ, જે પ્રકારે આ વિસ્તારની અંદર રીંછના આટાફેરા જોવા મળ્યા, મંદિરના સીસીટીવી કેમેરામાં રીંછના આટાફેરા કેદ થયા છે, ભયનો માહોલ છે, કઈ પ્રકારની વિગતો? ચોક્કસથી, જે રીતે બનાસકાંઠામાં રીંછ અભયારણ્ય આવેલું છે, જેસોર અભયારણ્ય જે છે તે જેસોર અભયારણ્યની બાજુમાં જ આવેલા વડગામ તાલુકાના મુક્તેશ્વર ખાતે ચામુંડા માતાનું જે મંદિર આવેલું છે તે મંદિરમાં રીંછના આટાફેરા જોવા મળ્યા હતા. જે મંદિર છે તે મંદિરમાં લાગેલા સીસીટીવીમાં રીંછ દેખાયું હતું. મંદિર પરિસરમાં રીંછ ફરતો દેખાતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. કારણ કે હવે અહીં જે મુક્તેશ્વર ડેમ છે અને ડેમની આજુબાજુ જે જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તાર જે દિવસે ને દિવસે કપાવતો જાય છે ત્યારે જે આજુબાજુના જે પ્રાણીઓ છે, ખાસ કરીને જે રીંછ અભયારણ્ય જેસોર અભયારણ્ય છે, તેમાં મોટા પ્રમાણમાં રીંછો વસવાટ કરે છે. હવે રીંછો ધીમે ધીમે જે કહી શકાય છે કે રહેણાંક વિસ્તાર તરફ ખસી રહ્યા છે. જે રીતે જંગલ હવે ઓછું થતું જાય છે તેમ તેમ જે રહેણાંક વિસ્તાર તરફ જંગલી પ્રાણીઓનો વસવાટ થવા લાગ્યો છે ત્યારે લોકોમાં ભય છે અને હાલ જે આ રીંછ દેખાયું છે તેને લઈને હાલ જે વન વિભાગ અધિકારીઓ પણ દોડતા થયા છે. જી પરેશ, તો સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.